જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો તેને અંતિમ સંસ્કાર માટે સ્મશાન સુધી પહોંચાડવા માટે ચાર લોકોની જરૂર પડે છે। પરંતુ દર્શક મિત્રો અહીંયા એક એવી ઘટના બની છે કે જે વ્યક્તિ જે દીકરો બોલી નથી શકતો તે દીકરાએ પોતાની માતાના અંતિમ સંસ્કાર માટે માના મૃતદેહને કોવિડ સ્મશાન સુધી જાહેર માર્ગ ઉપરથી લઈને પહોંચ્યો। માં એ માં બાકી બધા ભગડાના માં। આ યુક્તિ અહીંયા સાર્થક એટલા માટે થઈ રહી છે કે જે આજના જમાનામાં દીકરો પોતાના મા બાપને નથી રાખવા તૈયાર ત્યારે આવા સમયમાં એક મૂક બધિર દીકરાએ પોતાની માતાના અંતિમ સંસ્કાર માટે માતાના મૃતદેહને જાહેર માર્ગ ઉપર એક રસ્સીના સહારે નાનકડી ગાડીવાળી લારી ઉપર જાહેર માર્ગ ઉપરથી લઈ આવી કોવિડ સ્મશાન અંતિમ સંસ્કાર કરવા અર્થે આવતા એક સમયે સ્મશાનમાં રહેલા લોકોની પણ રોવાટી ઉભી થઈ હતી। ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે રોડ પરના ઘર વિહોણા તરીકે જીવન નિવારણ કરતી માતાએ એક દીકરાને જન્મ આપ્યો અને આ દીકરોને જન્મથી જ બોલી શકતો ન હતો। પુત્ર અને માતા ગઈકાલના રોજ મૂંગા પુત્ર અને માતામાંથી માતાનું મૃત્યુ થતા નિરાધાર બનેલા મૂંગા દીકરા માટે માતાના અંતિમ સંસ્કાર માટે કસોટી સમાન રહ્યો। મોંમાંથી કોઈ બોલી ન શકે અને કોઈને કહી ન શકે કેવી રીતે સમજાવે જેવા ઘણા પ્રશ્નો વચ્ચે છેલ્લે મૂક બધીર દીકરાએ એકલા હાથે લારી પર માને લઈને ભીખ માંગતો તો તે જ લારી પર એકલા હાથે લારી ખેંચી નર્મદા નદી નીચે આવેલા સ્મશાન સુધી તેના મૃતદેહને લઈ જવા નીકળ્યો। રસ્તે અનેક લોકો મળ્યા પણ એ કોઈને કાંઈ ન સમજાવી શક્યો। આખરે કોઈ રાહદારી દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને ફોન કર્યો। ધર્મેશ સોલંકી તાત્કાલિક મૂંગા દીકરાની વહારે દોડી જાય લારી અને મૃતદેહને કોવિડ સ્મશાન ખાતે લઈ જઈ મૂંગા પુત્રને સાતવના। હિન્દુ શાસ્ત્રો પ્રમાણે હિન્દુ રિવાજ મુજબ કફન સામગ્રી મંગાવી મૂંગા પુત્રના હાથે માતાના અગ્નિ સંસ્કાર કરાવ્યા અને વિધિ કરાવી। ડરતી આંખે પુત્રએ માતાની ચિતાને અગ્નિદા આપી ખુશકે ખુશકે રડી ગયો। જે માતા તેનો સહારો હતી તે માતાનું નિધન થયું। માતાના અંતિમ સંસ્કાર માટે આખરે તેનો મૃતદેહ સ્મશાન સુધી કેવી રીતે લઈ જાઓ આ કસોટી મૂક બધી દીકરા માટે ગંભીર બની ગઈ। જે હાથ લારીમાં માતાને બેસાડી પેટ્યું રડતો હતો તે જ હાથ લારીમાં માતાના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે એકલા હાથે જાહેર માર્ગો ઉપરથી રસ્સી ખેંચી અંતિમ સંસ્કાર અર્થે પહોંચ્યો। એક મૂક બધીર દીકરાની વેદના ખરેખર આજની યુવા પેઢી માટે શીખ મેળવવા સમાન છે।